तो चालो विद्यार्थी मित्रों, धोरण 9 गुजराती में पाठ 2 चोरी अने प्रायश्चितनो आगळ अभ्यास करीशुं। विद्यार्थी मित्रों, तमारुं पाठ्यपुस्तक खोलो, मारी साथे मनमां वांचता जाओ अने समझता जाओ। विद्यार्थी मित्रों, आपणे आगळ जोई गया के गांधीजीने बीड़ी पीवानी टेवना कारणे तेमने चोरी करवानी आदत पड़ी गई। तेने कारणे गांधीजीने अफसोस थवा लाग्यो। एमने एम थयो कि माता पिता ने चोरी नी खबर पड़से तो केवू खराब लागशे। एटले अंते मनोमंथन कर्या बाद एमने नक्की कर्यु के मां बाप सामे जवुं एना करता आपघात करी लेवो सारो। एटले एमने आपघात करवानुं विचार्यु, पण आपघात करता डर लागतो तो एटले डरना कारणे एमने आपघातनो विचार मांडी वाळ्यो। हवे आगळ जोईए, बीड़ीओना ठूठा चोरवा अने तेने अंगे चाकरना दोकड़ा चोरवा ए दोषना करता बीजो एक चोरीनो दोष जे मारथी थयो तेने हूँ वधारे गंभीर गणू छू। बीड़ीनो दोष थयो त्यारे उमर 12-13 वर्षनी हशे, कदाच तेथी ओछी। बीजी चोरी वेळाए उमर 15 वर्षनी हशे। आ चोरी मारा मांसाहारी भाईना सोनाना कड़ाना ककड़ानी हती। तेमणे नानू सरखू एटले के 25-1 रुपयानू करज कर्यु हतुं। ए केम पताऊं एनो अमे बने भाईओ विचार करता हता। मारा भाई ने हाथे सोनानू कड़ू हतुं, तेमांथी एक तोलो सोनू कापवू मुश्किल नहोतुं। विद्यार्थी मित्रों, गांधीजीना जीवनमां चोरीनी बीजी घटना बनी। अत्यार सुधी गांधीजीए बीड़ीना ठूठा चोरवानो अने नौकरना खिस्सामांथी पैसा पड़ावानी चोरी करी हती, ए मोटो दोष गणता हता। पण बीजो एक चोरीना दोषने गांधीजी वधारे गंभीर गणे छे। ए चोरीनो दोष ए हतो के एमना भाईने मांसाहार करवानी आदत हती। हवे मांसाहारने कारणे एमना ऊपर 25-1 रुपयानू करज चढ़ी गयो हतो। करज एटले देवू। हवे आ रुपया कई रीते चूकवा एनी मूंझवणमां बने भाईओ हता। हवे एमना भाई पासे सोनानू एक कड़ू हतो। कड़ू ए हाथमां पहेरवानू होय छे, तमे जोयुं पण हशे। हवे ककड़ानी, ककड़ा एटले टुकड़ो। हवे ए सोनाना कड़ामांथी एक टुकड़ो कापी अने एमणे विचार्यु के आपणा ऊपर जे करज छे देवू छे ए आ सोनानो टुकड़ो वेची अने ए करज छे ए चूकवू, एवं गांधीजी अने एमना बन्ने भाईओए नक्की कर्यु। हवे आप मोटो दोष गणाय। चोरी छुपी थी पोतानो पहेरेलो सोनू ए वडीलोने खबर न होय, मां बापने खबर न होय अने सीधा ए वेची मारे तो आ भाईना आ गुनानी अंदर पण गांधीजीए साथ आपेलो हतो। एटले गांधीजीने ओली चोरी करता आ जे सोनाना टुकड़ाने कापी वेची अने करज चूकव्यो ए चोरीने ए वधारे गंभीर गणे छे। आगळना फकरानो अभ्यास करी। कड़ू कपायो, करज फीट्यो, पण मारे सारूं आ वात असह्य थई पड़ी। हवे पछी चोरी न ज करवानो मैं निश्चय कर्यो। पिताजीनी पासे कबूल पण करी देवू जोईए एम लाग्यो। जीप तो न उपड़े, पिताजी पोते मने मारसे एवो तो भय न ज हतो। तेमणे कोई दिवस अमने एके भाईने तांडर कर्यु होय एवुं मने स्मरण नथी, पण पोते दुखी थशे, कदाच माथुं फूटशे तो जोखम खेड़ीने पण दोष कबूल करवो जोईए तेन विना शुद्धि न थाय एम लाग्यो। छेवटे चिठ्ठी लखीने दोष कबूल करवो ने माफी मांगवी एवो मैं ठराव कर्यो। मैं चिठ्ठी लखी हाथोहाथ आपी चिठ्ठीमां बधो ज दोष कबूल कर्यो अने सजा मांगी। पोते पोताने ऊपर दुख न होरी ले एवी आजीजीपूर्वक विनंती पण करी अने भविष्यमां फरी एवो दोष न करवानी प्रतिज्ञा करी। आम सोनाना कड़ामांथी टुकड़ो वेचाई गयो, करज फीट्यो एटले ऋण चूकवाई गयो। जे 25-1 रुपयानुं
એમના ભાઈ ઉપર જે દેવું હતું, કરજ હતું, એ સોનાના કકડામાંથી એટલે કે સોનાના કડામાંથી કટકો કાપી અને એના જે રૂપિયા મળ્યા એને એનામાંથી એમના ઉપર ચડેલું કરજ ગાંધીજી અને એમના ભાઈએ ચૂકવી દીધું. પૈસા ચૂકવાઈ ગયા, કરજમાંથી મુક્ત થઈ ગયા. પણ આ વાત ગાંધીજી માટે અસહ્ય થઈ પડી, એ વાત એ ભૂલી શક્યા નહીં. એમને એવું લાગ્યું કે પિતાજી પાસે હવે કબૂલ કરી લેવું જોઈએ. મેં મારા જીવનની અંદર જે જે ચોરીઓ કરી છે તે જે ચોરી કરી એની ભૂલ પોતે ગાંધીજી પોતાના પિતા પાસે કબૂલ કરવા માગતા હતા. પણ પિતાજીથી ડર પણ લાગતો હતો, જીભ ઉપડતી ન હતી. જીભ ઉપડવી નહીં એટલે કે બોલવાની હિંમત થતી ન હતી. વિદ્યાર્થી મિત્રો, આપણે પણ કોઈ ભૂલ કરી હોય તો પિતાજી પાસે એ છુપાઈ પડી હોય પણ આપણે બોલવાની હિંમત હાલતી નથી. આપણને અંદરથી ડર લાગતો હોય કે પિતાજી આપણને વળશે તો, આપણને પિતાજી મારશે તો, પિતાજી આપણા ઉપર ગુસ્સે થશે તો, આવો સતત ભય આપણને પણ રહે છે. એવો જ ભય ગાંધીજીને પણ હતો. પિતાજી સામે જતા એ ડરતા હતા, એમને બોલવાની હિંમત ચાલતી ન હતી. એવો ડર તો નહોતો કે પિતાજી એમને મારશે તો, કેમ કે ગાંધીજીના પિતાજીએ ગાંધીજીને અને એના ભાઈને ક્યારે તાંડણ કર્યું ન હતું. તાંડણ એટલે ક્યારે માર્યું ન હતું. એટલે ગાંધીજીને માર્કની તો બીક નહોતી, પણ એમની આ ચોરીની ભૂલને કારણે પિતાજી પોતે દુઃખી ચોક્કસ થશે એવું ગાંધીજીને મનમાં હતું. ગાંધીજીને એમ થતું હતું કે પિતાજી દુઃખી થશે, કદાચ માથું કૂટશે તો, માથું કૂટશે એટલે આઘાત લાગશે તો, ખૂબ માનસિક વેદના થાય અને જેને કારણે એમના મનમાં, ગાંધીજીના પિતાના મનમાં આઘાત લાગશે અને પિતાજીને આઘાત લાગવાના ભયને કારણે ગાંધીજી એમના સામે ચોરીની કબૂલાત કરવા ડરતા હતા. ગાંધીજી પિતાજી સામે દોષ કબૂલ કરવા માટે તૈયાર થયા. જોખમ ખેડીને પણ દોષ કબૂલ કરવો જોઈએ એવું ગાંધીજી માનતા હતા. જોખમ ખેડીને એટલે સાહસ કરીને, હિંમત એકઠી કરી ગાંધીજી એવું માનતા કે પિતાજીની પાસે મારો દોષ કબૂલ કરી લેવું ત્યાં સુધી મારા આત્માને શાંતિ થશે નહીં. હવે ગાંધીજી પિતાજીની સામે જતા તો ડરતા હતા, એટલે ગાંધીજીએ વિચાર્યું કે એક ચિઠ્ઠી, ચિઠ્ઠી એટલે એક પત્ર લખું અને મેં જે જે ભૂલો કે જે જે ચોરી કરી છે એ ચિઠ્ઠીની અંદર લખી અને દોષ કબૂલ કરી પિતાજીની માફી માગી લઉં એવો એમણે ઠરાવ કર્યો, એવું એમણે નક્કી કર્યું. એટલે ચિઠ્ઠી લખી અને હાથોહાથ એ પિતાજીને આપવા માગતા હતા કે જેની અંદર ગાંધીજીએ પોતે કરેલી બધી જ ભૂલો છે એમણે સહર્ષ સ્વીકાર કરેલો હતો. એટલે પોતે ચિઠ્ઠીની અંદર લખી અને પિતાજીને ચિઠ્ઠી આપવા માટે જાય છે અને ચિઠ્ઠીની અંદર એ પણ લખ્યું હોય છે કે મને આ બધી જે મેં ગુનાઓ કર્યા છે, જે મેં ચોરી કરી છે એનું દુઃખ મને ચોક્કસ છે, પણ હું એવી ખાતરી આપું છું કે ભવિષ્યમાં આવો કોઈ પણ પ્રકારનો દોષ, ભવિષ્યની અંદર આવો કોઈ પણ પ્રકારનો ગુનો નહીં કરું એની હું પ્રતિજ્ઞા લઉં છું. મારા આ ભૂલના કારણે તમે ક્યારે દુઃખી ન થાજો, આવી બધી બાબતો એમણે પત્રમાં લખી હતી. હવે આગળ જોઈએ. મેં ધ્રુજતે હાથે આ ચિઠ્ઠી પિતાજીના હાથમાં મૂકી, હું તેમની પાટની સામે બેઠો. આ વેળાએ તેમને ભગંદરનું દરદ તો હતું જ, તેથી તેઓ ખાટલાવસ હતા, ખાટલાના બદલે લાકડાની પાટ વાપરતા. તેમણે ચિઠ્ઠી વાંચી, આંખમાંથી મોતીના બિંદુ ટપક્યા, ચિઠ્ઠી ભીંજાઈ. તેમણે ક્ષણવાર આંખ મીચી ચિઠ્ઠી ફાડી નાખી, પોતે વાંચવા સારું બેઠા થયા હતા પાછા સૂતા. હું પણ રડ્યો, પિતાજીનું દુઃખ સમજી શક્યો. હું ચિતારો હોઉં તો એ ચિત્ર આજે સંપૂર્ણતાએ આલેખી શકું, એટલો તે આજે પણ મારી આંખ સામે
તરી રહ્યું છે। આમ ગાંધીજીએ સાહસ અને હિંમતથી ચિઠ્ઠી લખી અને પિતાજીને આપવા લાગી। હવે જ્યારે પિતાજીને ચિઠ્ઠી આપતા હતા ત્યારે તેમના હાથ ધ્રુજતા હતા, કારણ કે તેમણે ભૂલ કરી હતી પિતાજીથી છુપાઈને, એટલે પિતાજીનો ડર તો હતો, એટલે ધ્રુજતા હાથે એમણે પિતાજીને ચિઠ્ઠી આપી। હવે પિતાજી તે સમયે બીમાર હતા, ને ભગંદરનો એક પ્રકારનો રોગ થયો હતો, એટલે ખાટલાવસ એટલે કે પથારીવસ હતા અને લાકડાની પાટ ઉપર એ જતા સૂતા હતા। હવે ચિઠ્ઠી હાથમાં આપી એટલે ગાંધીજીના પિતાજીએ ચિઠ્ઠી વાંચી, એમના આંખમાંથી મોતીના બિંદુ ટપક્યા એટલે રડી પડ્યા। હવે રડવાનું કારણ તો ગાંધીજી સમજી ચૂક્યા હતા, કારણ કે પોતે એના પિતાજી દુઃખી થયા હતા કે મારા સંસ્કારોમાં મારા ઘડતરમાં એવી કઈ ખામી રહી ગઈ કે મારા પુત્રએ એટલે કે ગાંધીજીએ આવડી મોટી ભૂલ કરી, એટલે અહીંયા એના પિતાજી રડી પડે છે અને એટલા રડે છે કે એમના આંસુથી કાગળ પણ ચિઠ્ઠી પણ ભીજાઈ જાય છે, કશું બોલતા નથી, થોડીવાર માટે આંખ બંધ કરી દે છે અને ચિઠ્ઠીને ફાડી નાખે છે અને ફરી પાછા ચિઠ્ઠી જે વાંચવા માટે બેઠા હતા એમ ફરી પાછા સૂઈ જાય છે। હવે ગાંધીજી એ પણ રડી પડ્યા, કેમ કે પિતાજી પણ રડતા હતા, એટલે પિતાજીના રડવાના કારણે ગાંધીજી પણ રડી પડ્યા। એમને દુઃખ પણ થયું કે ગાંધીજીને એ દુઃખ થયું કે પિતાજી રડે છે તો એમના રડવાનું કારણભૂત હું છું, મેં મારા જીવનની અંદર ભૂલ કરી એટલે મારી ભૂલના કારણે પિતાજી રડે છે, એટલે પિતાજીના દુઃખનું કારણ ગાંધીજી સમજી ચૂક્યા હતા। એટલે ગાંધીજી એમ કહે છે કે પિતાજી જે સમયે રડતા હતા ને એ સમય પિતાજીનું જે દ્રશ્ય હતું એમ કહે છે કે હું જો ચિતારો હોત, ચિતારો એટલે કે ચિત્રકાર હોત, તો એ ચિત્ર આજે પણ હું એવું ને એવું આલેખી શકું, એટલે કે એવું ને એવું દોરી શકું, કારણ કે પિતાજી દુઃખી થઈ ગયા હતા। તો એ વાત છે એ ગાંધીજી અહીંયા કહે છે કે એ દ્રશ્ય હું મારા જીવનની અંદર ક્યારે પણ ભૂલી શક્યો નહીં કે મારી ભૂલના કારણે મારા પિતાજી દુઃખી થયા, એ વાત ગાંધીજી અહીંયા કરે છે। તો વિદ્યાર્થી મિત્રો, આગળના પાઠનો અભ્યાસ આપણે હવે પછીના વિડીયોમાં કરીશું।